નમસ્કાર મિત્રો, તો આજે આપણે ગણિતનો નવો એકમ શીખીએ જેનું નામ છે પેટર્ન. પેટર્ન એટલે કે તરાહ, જેમાં કોઈ સંખ્યા કે આકૃતિ નિશ્ચિત સ્વરૂપે આગળ વધે છે. તો ચાલો આપણે આકૃતિથી શરૂઆત કરીએ. પેટર્નમાં છે અહીં સમજ તમને ખૂબ સરસ અને મજેદાર રીતે આપવામાં આવી છે. આ રીત બાળકોને છે એ ખૂબ જ ગમશે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ ગોળ, પછી ચોરસ. હવે દોરીએ ત્રિકોણ, પાછો ગોળ, ચોરસ. તો હવે શું જવાબ આવે? ત્રિકોણ. હવે દોરીએ સ્ટાર, પછી ચોકડી ને સરવાળાની નિશાની. સ્ટાર, ચોકડી અને શું આવે? સરવાળાની નિશાની. ચાલો આપણે દોરીએ બસ. બસ જોઈ છે ને બધાએ? બસ. હવે દોરીએ આકાશમાં ઉડે એવું વિમાન. તમે બધાએ જોયું છે ને વિમાન? તો ચાલો વિમાન દોરાય છે. જુઓ કેમ દોરાઈએ. વિમાન દોરાય છે ને બાળકો? હા, આપણે વિમાન દોરીએ. હવે ફરી પાછું છે કે આપણે શું દોરશું? બસ દોરીએ. બસ દોરવી છે ને? તો ચાલો શું દોરશું? બસ દોરીએ. વિમાન દોરાઈ જાય પછી શું દોરશું? બસ દોરશું. હા, જુઓ દોરાઈ ગઈ ને બસ બાળકો? આવી દોરજો. હવે વિચારો તો હવે ચોથી આકૃતિ શેની આવશે? કહો તો. પેલા બસ આવ્યું, વિમાન આવી, ફરી પાછી શું આવી? બસ આવી. તો હવે વિચારો શું આવશે? ચાલો ચાલો બધા વિચારો શું આવશે? વિચારીને કહો તો શું આવશે? વિચારો વિચારો. બસ આવી, વિમાન આવ્યું, ફરી પાછી બસ આવી. તો હવે શું આવશે? આપણે એ જ ક્રમમાં આગળ વધારવાનું છે. જુઓ તો ડાગલાભાઈ પણ તમને પૂછે છે શું આવશે? ચાલો તમે વિચારો જવાબ. હું કહું છું શું આવશે? ફરી પાછું વિમાન આવી જશે. તો ચાલો દોરીએ વિમાન. આ રીતે આ એક પેટર્ન છે જે નિશ્ચિત ક્રમમાં આગળ વધે છે. આપણે હજી દોરવું હોય તો શું દોરી શકીએ? ફરી પાછી બસ, અને એના પછી દોરવું હોય તો શું દોરાશે? વિમાન. તો આ થઈ ગઈ આપણી પેટર્ન તૈયાર. તો ચાલો હવે સફરજન દોરીએ. ફરી દોરશું કેળું. કેળું ખાવ છો ને બધા બાળકો? હા. ફરી પાછું દોરીએ સફરજન. હવે વિચારો તો હવે ફરી પાછું શું આવશે? જુઓ તમે જુઓ. સફરજન આવ્યું, કેળું આવ્યું, ફરી પાછું સફરજન આવ્યું. તો વિચારો, તમારું મગજ લગાડો, બુદ્ધિ દોડાવો. જો અહીં એ પણ કહેવામાં આવે છે બુદ્ધિ દોડાવો. તો શું આવશે? જવાબ શું આવશે બાળકો? ચાલો ચાલો મગજ દોડાવો. જવાબ આવશે ફરી પાછું કેળું. આ પણ એક નિશ્ચિત પેટર્ન થઈ. જુઓ અહીં ડાગલાભાઈ કંઈક તીર લઈને ઊભા છે. બીજા ડાગલાભાઈ ધજા લઈને ઊભા છે. ફરી પાછા ડાગલાભાઈ તીર લઈને.
તો વિચારો હવે શું આવશે? ડાગલાભાઈને શું લઈને ઊભું રહેવાનું છે? વિચારો વિચારો, તમારા મગજનો બલ્બ ચાલુ કરો. વિચારો શું આવશે? બલ્બ ચાલુ કરો બધા, પોતાની બુદ્ધિ દોડાવો. શું આવશે? આવશે ડાગલાભાઈ ફરી પાછા ધજા લઈને જાય છે. ચાલો હવે સંખ્યાનું જોઈએ. પહેલાં લખીએ 5, પછી લખીએ 10, પછી લખીએ 15. તો હવે શું આવશે? આવશે 20. ચાલો લખીએ 2, પછી 4, પછી 6. તો શું આવશે? 8.